Hello and welcome to my YouTube channel. This channel is all about commerce. If you are studying commerce, subscribe this channel to get the solved examples daily and don't forget to like. Today we will start with the chapter of differentiation. Differentiation નું chapter સૌથી પહેલા definition થી start થાય છે. f dash x એટલે કે ડેરિવેટિવ કહેવાય. ઓકે, એનું ડેફિનેશન શું છે તો કે લિમિટ x ટેન્ડ્સ ટુ 0 f of x plus h minus f of x divided by h. જ્યારે બી આપણને કે ગેટ ધ ડેરિવેટિવ વિથ ધ હેલ્પ ઓફ ડેફિનેશન ત્યારે આપણે આ ફોર્મ્યુલાનો યુઝ કરવાનો રહેશે. લેટ્સ સ્ટાર્ટ વિથ અવર ફર્સ્ટ ક્વેશ્ચન. ફર્સ્ટ ક્વેશ્ચન છે મારો ઇલસ્ટ્રેશન 20નો ઇલસ્ટ્રેશન 2 પેજ નંબર 170 ઉપર. Obtain derivative of f of x is equals to x cube with the help of definition. The f of x it is equals to x cube. f of x plus h is equals to x plus h the whole cube. તો આપણે એમાં ફોર્મ્યુલા યુઝ કરવો પડશે a plus b the whole cube એટલે a cube plus b cube plus 3a square b plus 3ab સ્ક્વેર. આ ફોર્મ્યુલા યુઝ કરશું એટલે આપણને શું મળશે? વી વિલ ગેટ એક્સ ક્યુબ પ્લસ એચ ક્યુબ પ્લસ 3x સ્ક્વેર એચ પ્લસ 3x એચ સ્ક્વેર. ઓકે, હવે આ વસ્તુને આપણે આમાં મૂકી દઈશું. તો એફ ઓફ એક્સની બદલે હું આ વસ્તુ મૂકીશ. સો લિમિટ એચ ટેન્ડ્સ ટુ 0 એફ ઓફ x plus h minus f of x divided by h. એ મારું શું હશે? f dash x મીન્સ ડેરિવેટિવ. તો હવે f of x plus hમાં બદલે હું આ મૂકું છું x ક્યુબ પ્લસ h ક્યુબ પ્લસ 3x સ્ક્વેર h પ્લસ 3x h સ્ક્વેર. f of x છે એની બદલે હું શું મૂકીશ? x ક્યુબ માઇનસની સાઇન એઝ ઇટ ઇઝ x ક્યુબ ડિવાઈડ બાય h. તો x ક્યુબ ગેટ્સ કટ ઓફ. તો મને આન્સર શું મળશે? ઇટ ઇઝ એક્સ ક્યુબ પ્લસ 3x સ્ક્વેર એચ પ્લસ 3x એચ ડિવાઈડ બાય એચ. તો આ વસ્તુમાંથી એચ કોમન કાઢી શકું ન્યુમરેટરમાંથી. તો એચ કોમન એચ સ્ક્વેર પ્લસ 3x સ્ક્વેર પ્લસ 3x એચ એન્ડ ધેન ડિવાઈડ બાય એચ. તો એચ ગેટ્સ કટ ઓફ. તો મારી પાસે વધ્યું શું? લિમિટ એચ ટેન્ડ્સ ટુ 0. તો મારી પાસે છે 3x સ્ક્વેર પ્લસ 3x એચ પ્લસ એચ સ્ક્વેર. મેં જસ્ટ ફોર્મ ચેન્જ કર્યો છે, નથિંગ ઇઝ ચેન્જ. એચને મેં લાસ્ટમાં લખ્યો છે. ઓકે, ધીસ ઇઝ વોટ આઈ એમ લેફ્ટ વિથ. હવે હું એચની બદલે 0ની વેલ્યુ મૂકી દઉં, રાઈટ. તો 3x સ્ક્વેર પ્લસ 3 ઇન્ટુ એક્સ ઇન્ટુ 0 પ્લસ 0 સ્ક્વેર. આ 0 થઈ જાય, આ 0 થઈ જાય. તો આઈ એમ લેફ્ટ વિથ લિમિટ એક્સ ટેન્ડ્સ ટુ 0. ઓકે, તો શું બચ્યું? 3x સ્ક્વેર પ્લસ 0 પ્લસ 0. સો માય એફ ડેશ એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 3x સ્ક્વેર વેન એફ ઓફ એક્સ ઇઝ એક્સ ક્યુબ. ધીસ ઇઝ સોલ્વડ અકોર્ડિંગ ટુ ધ ડેફિનેશન. આપણને જ્યારે ડેફિનેશન પ્રમાણે સોલ્વ કરીએ તો આપણે આ ફોર્મ્યુલા યુઝ કરી લેવાની. નેક્સ્ટ વન, મને ડેફિનેશન પ્રમાણે કીધું છે તો એફ ઓફ એક્સ છે એ એક્સ રેસ ટુ એન થાય અને એફ ઓફ એક્સ પ્લસ એચ હોય તો મારું શું થશે? એક્સ પ્લસ એચ રેસ ટુ એન. ડેફિનેશન લિમિટ એફ ઓફ એફ ડેશ એક્સ છે લિમિટ એચ ટેન્ડ્સ ટુ 0. અહીંયા f of x plus h minus f of x divided by h. રાઈટ. હવે f of x plus h ની બદલે હું શું લખીશ? x plus h raised to n divided by x raised to n. f of x ની બદલે x raised to n લખીશ and it is divided by h. રાઈટ. હવે આ વસ્તુ જોઈને મને લિમિટનું ચેપ્ટર યાદ આવી જાય. લાઈક x plus h can I take assume it as x plus h છે અને હું t તરીકે અઝ્યુમ કરું તો મારો h શું થઈ જાય? p માઇનસ x.
તો આને હું આવી રીતે લખી શકું, એક્સ પ્લસ એચની બદલે ટી મૂકી દીધું, ટી રેસ ટુ એન માઇનસ એક્સ રેસ ટુ એન, અને એચની બદલે ટી માઇનસ એક્સ મૂકી દઉં. તો આ ફોર્મ્યુલા જોઈને મને શું યાદ આવે કે મારે આને આ રીતે લખવાનું છે, એઝ આઈ હેવ સીન ઇન ધ લિમિટ ચેપ્ટર. તો મારું એન એન જ છે, એની બદલે હું એક્સ રાખું છું, એન માઇનસ 1. ઇટ ઇઝ માય એફ ડેશ એક્સ, માય ફર્સ્ટ ઓર્ડર ડેરિવેટિવ according to definition. Now next question. Obtain derivative of f of x is equals to root x. આ ક્વેશ્ચન છે ઇલસ્ટ્રેશન 4 પેજ 170. જેને ના ખબર હોય એને GSEBની બુક પાર્ટ 2 ચેપ્ટર 5 ડિફરન્સિએશન એનું ઇલસ્ટ્રેશન 4 પેજ 170 ઉપરથી, રાઈટ. તો એફ ઓફ એક્સ છે એ શું છે? રૂટ એક્સ. એફ ઓફ એક્સ પ્લસ એચ શું થશે? તો કે એક્સ પ્લસ એચ રૂટ. તો ડેફિનેશન શું છે? એફ ડેશ એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ લિમિટ એચ ટેન્સ ટુ 0. આ ફિક્સ જ રહેશે, આપણે ડેફિનેશન પ્રમાણે કે એટલે આ વસ્તુ લખી જ નાખવાની, માઇનસ એફ ઓફ એક્સ ડિવાઈડ બાય એચ, રાઈટ. હવે એફ ઓફ એક્સ પ્લસ એચની બદલે હું શું લખીશ? લિમિટ એચ ટેન્સ ટુ 0. અહીંયા રૂટ એક્સ પ્લસ એચ માઇનસ રૂટ એક્સ, એફ ઓફ એક્સની બદલે રૂટ એક્સ ડિવાઈડ બાય એચ. આ રૂટ જોઈને મને લિમિટના ચેપ્ટર પ્રમાણે જ અહીંયા આવી રીતે છે, તો હું આને આમ લખી શકું, નીચે જ લખીએ, એક્સ પ્લસ એચ માઇનસ રૂટ એક્સ એઝ ઇટ ઇઝ લખી નાખવાનું. હવે ઇનટુ એક્સ પ્લસ એચ. જે લોકોએ લિમિટના ચેપ્ટરનો વિડીયો ન જોયો, યુ કેન રિફર ટુ ધેટ વિડીયોઝ. અહીંયા માઇનસની બદલે હું શું લખીશ? પ્લસ ડિવાઈડ બાય એક્સ પ્લસ એચ. આ વસ્તુ એકદમ ક્લિયરલી અને વિથ સોલ્યુશન્સ એન્ડ એક્ઝામ્પલ્સ આપણા લિમિટના ચેપ્ટરમાં કરેલું છે. આવી રીતે લખી નાખીશ. આના રૂટ નીકળી જાય તો ઇટ ઇઝ લાઈક એક્સ પ્લસ એચ પ્લસ માઇનસ માઇનસ એક્સ and divide by h into root x plus h plus root x. તો આ કટ થઈ જાય પ્લસ એક્સ અને માઇનસ એક્સ. તો મારી પાસે બચે શું? એચ ડિવાઈડ બાય એચ ઇન્ટુ એક્સ પ્લસ એચ રૂટ પ્લસ રૂટ એક્સ. તો આ બી એચ બી કટ થઈ જશે. હવે now what I am left with will be 1 by x plus h root plus root x. હવે અકોર્ડિંગ ટુ ધીસ લિમિટ x ટેન્સ ટુ 0 છે, તો hની વેલ્યુ હું આમાં 0 મૂકી શકું? યસ. સો ઇટ ઇઝ લાઈક x પ્લસ 0, hની બદલે મેં 0 મૂક્યું, પ્લસ રૂટ એક્સ. તો મારી પાસે શું બચશે? રૂટ એક્સ પ્લસ રૂટ એક્સ. સો આઈ વિલ ગેટ માય આન્સર f dash x is equals to 1 by 2 root x. I hope you all are clear with this. So now let's move to the second method. We need to know your working rules. અહીંયા આપણે વર્કિંગ રૂલ્સ જાણવાની ખૂબ જરૂર છે. લાઈક આપણને કીધું હોય y ઇઝ ઇક્વલ્સ ટુ, આપણને કીધું હોય વાયના ફોર્મેટમાં લાઈક યુ પ્લસ વી, એટલે કે કોઈ બી ઇન્ટીજર પ્લસ અથવા તો માઇનસ થાય તો આપણે એને ડેરિવેટિવ કઈ ફોર્મમાં લખશું? ડીવાય અપોન ડીએક્સ ઇઝ ઇક્વલ્સ ટુ ડીયુ અપોન ડીએક્સ પ્લસ અથવા તો માઇનસ જે સાઇન ઉપર હોય એ અહીંયા ડીવી અપોન ડીએક્સ. આપણે એને આ ફોર્મમાં લખશું. અગર આપણને કીધું હોય કે બે ટર્મની વચ્ચે મલ્ટિપ્લિકેશન થાય છે, યુ અને વી છે એ બે ટર્મને ઇન્ડિકેટ કરે છે, તો આપણે કેમ લખશું? ડીવાય અપોન ડીએક્સ ઇઝ ઇક્વલ્સ ટુ યુ ઇન્ટુ ડીવી અપોન ડીવી, એટલે કે ડેરિવેટિવ ઓફ વી ડિવાઈડ બાય ડીએક્સ પ્લસ વી ઇન્ટુ વી, એટલે કે જે નંબર હોય ઇન્ટુ ડેરિવેટિવ ઓફ યુ ડેરિવેટિવ ઓફ યુ કહેવાય. એ અગર આપણને ડિવિઝનના ફોર્મમાં છે બે ઇન્ટીજર y ઇઝ ઇક્વલ્સ ટુ યુ ડિવાઈડ બાય વી, તો એનો ડેરિવેટિવ આપણે કેમ લખશું? ડીવાય અપોન ડીએક્સ, એટલે કે ડેરિવેટિવ ફોર્મ, વી એટલે કે જે ડિવિઝનમાં છે એ નંબર ઇન્ટુ યુનો ડેરિવેટિવ, ડીયુ અપોન ડીએક્સને યુનો ડેરિવેટિવ કહેવાય છે, માઇનસ યુ ઇન્ટુ વીનો ડેરિવેટિવ ડિવાઈડ બાય વી સ્ક્વેર. ઓકે. હવે અગર મારી પાસે વાય હોય એ કંઈ ફંક્શન ઓફ યુ હોય કે વાયને મેં કોઈ બી ફંક્શન ઓફ યુને અઝ્યુમ કર્યો હોય અને યુ છે એ ફંક્શન ઓફ
એફ ઓફ એક્સ હોય, રાઈટ, ફંક્શન ઓફ એક્સ હોય, ત્યારે મારે આ ચેન રૂલ યુઝ કરવાનું. અત્યારે રૂલ્સ પ્રમાણે યુ કેન ગેટ લાઈક દેટ ઓનલી. એક્ઝામ્પલ સોલ્વ કરશું ત્યારે યુ વિલ ગેટ અ બેટર અન્ડરસ્ટેન્ડિંગ. તો આપણે ડેરિવેટિવ ડીવાય અપોન ડીએક્સ શું મળશે? ડીવાય અપોન ડીયુ ઇન્ટુ ડીયુ અપોન dx. So without further delay, let's start with our example. Illustration 7, page 174 છે, right? Find derivative dy upon dx ને હું ડેરિવેટિવ જ વધુ ડેરિવેટિવ ફોર y x રેઝ ટુ 4 માઇનસ 3x સ્ક્વેર પ્લસ 2x માઇનસ 3. આ આપણને y આપેલો છે, એને પહેલાં લખશું કેવી રીતે? તો આપણે એને dy અપોન dx લખવાનું. ઓકે, તો હવે d આ મારો y છે, yની બદલે હું લખી નાખીશ એઝ ઇટ ઇઝ અપોન dx. હવે આ બધાને ઇન્ડિવિજ્યુઅલી બી લખી શકું હું, ઇઝ ઇક્વલ્સ ટુ d ઇન્ટુ એક્સ રેઝ ટુ 4 ડિવાઈડ બાય dx માઇનસ d ઇન્ટુ 3x રેઝ ટુ 2 divided by dx plus d into 2x divided by dx minus d. આ y ની જગ્યાએ હું સેપરેટ લખું છું. ઓકે, આ મારો dy છે તો y મારું આ છે એટલે y ની બદલે હું લખું છું જે લખું છું. તો d into 3 upon dx. ઓકે, તો આનું ડેરિવેટિવ લેવાનું છે મારે. તો ડેરિવેટિવ કઈ રીતે લઈશ? તો d into પહેલાં તો આ જે છે એને હું આગળ અલગ કાઢી નાખું, dx રેઝ ટુ 4 અપોન dx માઇનસ આ 3 છે એને આગળ લઈ લઉં એટલે d 3d રહ્યું અને બ્રેકેટમાં શું આવશે? એક્સ સ્ક્વેર ડિવાઈડ બાય dx. હવે અહીંયા 2 છે એને હું આગળ લઈ લઈશ, રાઈટ? સો 2d ઇન્ટુ એક્સ ડિવાઈડ બાય dx. અહીંયા કશું જ આગળ નથી, સો d ઇન્ટુ 3 અપોન dx. બરાબર. તો હવે આ 4 રહ્યો ને એને અહીંયા આગળ લઈ લેવાનું, 4 ઇન્ટુ એક્સ અને આ 4 માઇનસ 1 થાય એટલે કે 3. હવે આ 3 તો એઝ ઇટ ઇઝ જ છે એની, અને આ 2 ને હું આગળ લઈ લઈશ, જે રેઝ ટુ હોય એને આગળ લઈ લેવાનું, રાઈટ? અને અહીંયા એક્સ 2 માઇનસ 1 એટલે કે 1 જ રહેશે. અહીંયા પ્લસ 2 એઝ ઇટ ઇઝ એક્સ રેઝ ટુ 1 કહેવાય, એક નથિંગ હોય તો એક્સ રેઝ ટુ 1 થાય, રાઈટ? તો 1 માઇનસ 1 ઇઝ એક્સ રેઝ ટુ 0 અને અહીંયા તો કાંઈ છે જ નહીં, સો ઇટ ઇઝ સિમ્પલી 0. આને કેમ લખાશે? 4x ક્યુબ માઇનસ 3 ઇન્ટુ 2 6x પ્લસ 2. એક્સ રેઝ ટુ 0 છે એ આવી રીતે લખાય. તો આ મારો ફર્સ્ટ ઓર્ડર ડેરિવેટિવ. આ ઇલસ્ટ્રેશનમાં આમ એટલે લખ્યું કે યુ કેન ગેટ ટુ નો તમારા એક્ઝામમાં આવી રીતે લખવાનું છે. હવે હું બેટર વેમાં એક્સપ્લેનેશન કરું છું. મારો y આવી રીતે છે, એક્સ ક્યુબ પ્લસ રૂટ એક્સ માઇનસ 4/x. આ ઇલસ્ટ્રેશન 8 છે પેજ 174 ઉપર, પ્લસ 1/3 રૂટ એક્સ પ્લસ 1/4. ધીસ ઇઝ વોટ આઈ હેવ એઝ માય વાય. હવે જે અહીંયા હોય ને એને આગળ લખી નાખવાનું, પણ અત્યારે હું નહીં લખું. અત્યારે ડિવિઝનનું એ છે ને પહેલાં આપણે એને સેગ્રીગેટ કરશી. તો આ એક્સ ક્યુબ છે એ એઝ ઇટ ઇઝ જ રહેશે. હવે રૂટને હું 1/2 તરીકે લખી શકું, એક્સ રેઝ ટુ 1/2, રાઈટ? હવે મારે આ એક્સ છે એને ડિનોમિનેટરમાં હોય એટલે એક્સ રેઝ ટુ 1 છે. હવે એને ઉપર લેવું હોય તો 4 ઇન્ટુ એક્સ રેઝ ટુ -1 થઈ જાય. ડિનોમિનેટરને મારે ન્યુમરેટર મારે લેવું હોય તો પાવર મારો નેગેટિવ થઈ જશે. આપણે લખ્યું હોય એક્સ રેઝ ટુ -1 તો આપણે એને કેમ લખીએ? 1/x લખીએ. તો આમાં આવી રીતે છે, બરાબર? હવે પ્લસ ઇટ ઇઝ 3 રૂટ, તો આને કેવી રીતે લખશું? એક્સને હું ઉપર લઈ લઉં અને રૂટ છે એટલે 1/3, 3નો રૂટ છે એટલે એક્સ રેઝ ટુ 1/3 લખીશ, રાઈટ? બટ માઇનસ આવશે. શું કામ? એને આ વસ્તુ ડિનોમિનેટરમાંથી લીધી છે મેં. અને પ્લસ 1/4 એઝ ઇટ ઇઝ લખું છું હું. હવે આપણે આને ડેરિવેટ કરવાનું છે. આ આપણો વાય છે, વાયને મેં સિમ્પ્લિફાય કર્યો. હવે આનું હું ડેરિવેટિવ લખીશ. કેવી રીતે? તો આ 3 છે ને એને આગળ લઈ લેવાનું, પછી એક્સનું એઝ ઇટ ઇઝ રહેશે, પછી આ જે પાવર છે ને એનામાંથી -1 કરી દેવાનો.
3 માઇનસ 1 શું થાય? 2 થાય. ઓકે, પ્લસ એઝ ઇટ ઇઝ. હવે 1/2 છે એને હું અહીંયા આગળ લઈ લઉં છું. જે રેસ ટુ હોય ને એને અહીંયા મારે આગળ લઈ લેવાનું. તો અહીંયા એક્સ એઝ ઇટ ઇઝ આવશે. હવે 1/2 માઇનસ 1. ઓકે, જે અહીંયા હતું 3 - 1 કર્યું એટલે 1/2 માઇનસ 1 કરવાનું. અહીંયા -4 એઝ ઇટ ઇઝ, અને આ -1 છે એને મારે આગળ લઈ લેવાનું, રેસ ટુ છે એટલે. અને અહીંયા એક્સ એઝ ઇટ ઇઝ -1 થશે, પાવરનો -1 થાય એટલે. પછી પ્લસ એઝ ઇટ ઇઝ. હવે -3 પાવરમાં છે એને હું અહીંયા લખીશ -1/3. અહીંયા એક્સ એઝ ઇટ ઇઝ પાવરમાં શું લખીશ? -1/3 -1. આ 1/3 એઝ ઇટ ઇઝ જ રાખવાનું, પણ એને -1 કરવાનું પાવર હોય. અને આ 1/4 છે એનું તો 0 જ થઈ જાય, એનો કોઈ પાવર જ નથી એટલે. રાઈટ. હવે આ શું રહેશે? ઇઝ ઇક્વલ્સ ટુ 3x² પ્લસ આ 1/2 એઝ ઇટ ઇઝ એક્સ રેસ્ટ 1/2 -1 એટલે કે -1/2 થાય. રાઈટ. LCM કરીને યુ કેન ગેટ ધીસ. હવે -4 -1 એટલે કે +4 થાય. અહીંયા એક્સ -1 પાવર છે એટલે કે -2 થયો મારો પાવર. રાઈટ. પછી અહીંયા પ્લસ એઝ ઇટ ઇઝ -1/3 પ્લસ માઇનસ થાય તો -1/3. હવે એક્સ અહીંયા હું તમને એનો એક LCM કરીને બતાવું. -1/3 છે અને -1 તો ઇન્ટુ 3 અહીંયા ઇન્ટુ 3 થાય તો -1 -3/3 એટલે -4/3 થાય. અને 0નું તો કંઈ લખવાનું જ ન આવે. હવે આ માઇનસવાળું છે એને મારે પ્રોપર ફોર્મમાં લખવું હોય. રાઈટ. તો આ શું આવશે? 3x² એઝ ઇટ ઇઝ પ્લસ 1/2. હવે એક્સ રેસ ટુ -1/2 છે, માઇનસ હોય એટલે કે મારું આ આન્સર ડિનોમિનેટરમાં છે, તો અહીંયા એક્સને નીચે લઈ લઈશ અને લખીશ 1/2. આ માઇનસ મારું પોઝિટિવ કન્વર્ટ થઈ જશે. અહીંયા જ મેં સમજાવ્યું એ વસ્તુ. હવે પ્લસ 4x² છે તો 4 અહીંયા ઉપર જ રહેશે, એક્સ રેસ ટુ 2 નીચે વયું જશે. -1/3 અહીંયા એક્સ રેસ ટુ -4/3 છે તો એક્સ અહીંયા નીચે વયું જશે 4/3. તો આ મારું શું છે? dy/dx. ધીસ ઇઝ માય આન્સર. જે પાવર હોય ને વાયનો એને આગળ લઈ લેવાનો અને જે રેસ ટુ છે ઓકે પાવર એને -1 કરવાનું અને ફર્ધર સિમ્પ્લિફાય કરી દેવાનું. ઓકે. હવે આપણને મલ્ટિપ્લિકેશનનું આવ્યું. જો 2 ટર્મ મલ્ટીપ્લાય એટલે u ઇન્ટુ v થયું કહેવાય. આપણે ચેન રૂલમાં સ્ટડી કર્યું એ પ્રમાણે. તમારો y કેવો છે? તો કે u ઇન્ટુ v છે. તમારું u શું આવશે? 2x³ + 3. તમારું du/dx શું આવે? એટલે કે uનો ડેરિવેટિવ. તો આ 2 એઝ ઇટ ઇઝ રહેશે. બરાબર. આ 3 છે એને હું આગળ લઈ લઈશ, એક્સનો પાવર છે એ જે અહીંયા હોય ને એને એઝ ઇટ ઇઝ જ રાખવાનું, પાવર હોય અને આગળ લેવાનું. અને એક્સ 3 છે, એક્સ રેસ ટુ 3 અને 3 - 1 કરવું એટલે કે એક્સ રેસ ટુ 2 થાય. રાઈટ. અને +3, 3નું તો 0 બની જાય એટલે મારું શું આવ્યું? du/dx 6x². રાઈટ. સોરી, આ મારો પાવર 2 છે. સો 2 રેસ અહીંયા 2 આવશે આગળ. સો 2 - 1 ઇઝ 1. સો અહીંયા મને મળશે 4x². ધીસ ઇઝ પાવર 2. ઓકે. સો આ 2 એઝ ઇટ ઇઝ જ રહેશે. આ 2 આગળ આવી ગયો અને 2 - 1 એટલે કે અહીંયા એક્સ રેસ ટુ 1 જ આવે એટલે માય આન્સર ઇઝ 4x² du/dx. મારો v શું છે? 3x - 2. તો અહીંયા dv/dx શું આવે? તો કે 3 એઝ ઇટ ઇઝ એક્સ રેસ ટુ કાંઈ ન હોય એટલે એક્સ રેસ ટુ 1 હોય તો ઇન્ટુ 1 અને એક્સ 1 - 1 0 થઈ જાય એટલે મારું du/dv શું છે? અહીંયા 1 - 1 શું થાય? એક્સ રેસ ટુ 0. તો એક્સ રેસ ટુ 0 ઇઝ 1. તો મારો આન્સર ખાલી 3 જ આવશે. રાઈટ. ઓકે. તમારો ચેઇન રૂલ પ્રમાણે ફોર્મ્યુલા શું છે? dy/dx. જ્યારે મલ્ટિપ્લિકેશન હોય ત્યારે u ઇન્ટુ dv/dx પ્લસ v ઇન્ટુ du/dx. તમારો u શું છે? તો u મારો 2x² + 3 છે.
ઓકે, અને ઇન્ટુ શું છે મારે, તો ડીવી અપોન ડીએક્સ, તો ઇટ ઇઝ 3 પ્લસની સાઇન એઝ ઇટ ઇઝ. હવે મારો વી શું છે, 3x-2 મારો વી છે. અને ડી યુ અપોન ડીએક્સ શું છે, તો કે 4x². હવે આ વસ્તુને સિમ્પ્લિફાઈ કરું તો પહેલાં આ વસ્તુ, અહીંયા પ્લસની સાઇન છે. ઓકે, તો આને 3 × 2x² કરાય પહેલાં. ઇટ ઇઝ ઇક્વલ્સ ટુ ડીવાય અપોન ડીએક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 3 × 2x² એટલે 6x² પ્લસ 3 × 3 9. આ પ્લસની સાઇન એઝ ઇટ ઇઝ રહેશે. અહીંયા 4x² × 3x તો શું આવે, 4 3s are 12, x² × x it is x³. Sorry, here we have only 3x, 4x only. We don't have power, right? So it is 4x², x into x, and 4x into -2, so it is -8x. Clear? આ વસ્તુને હું ફર્ધર સિમ્પ્લિફાઈ કરું, 12x - 8x કેટલા થાય, this is x², right? This is 6x plus 12x કેટલા થશે, 18x² પ્લસ આપણે એને +9 - 8x. હવે આપણે એને સ્ટાન્ડર્ડ ફોર્મમાં લખવું હોય ને તો પાવરના અકોર્ડિંગ લખવાનું. ઇટ ઇઝ 18x² - 8x પ્લસ 9. ધીસ ઇઝ માય ડેરિવેટિવ. હવે નેક્સ્ટ ઇલસ્ટ્રેશન રેન પેજ 175 ઉપર ડીવાય અપોન ડીએક્સ ગોતવાનું છે, બરાબર? એટલે કે ડેરિવેટિવ ગોતવાનો છે વાયનો. 2x + 3 / 3x - 2. તો આ મારો યુ થાય ને આ મારો વી થાય. y ઇઝ ઇક્વલ્સ ટુ યુ ડિવાઈડ બાય વી. તો મારો યુ શું છે, 2x + 3 વી, તો 3x - 2. તો ડી યુ અપોન ડીએક્સ કેટલું થયું, ડેરિવેટિવ લેવાનું આનું. સો 2 × x⁻1 જાય એટલે કે 1 - 1 શું થાય, 0 થાય. તો આ એઝ ઇટ ઇઝ રહેશે. અને ડી વી અપોન ડીએક્સ ફર્સ્ટ ઓર્ડર ડેરિવેટિવ ઓફ વી એ શું થશે, 3 એઝ ઇટ ઇઝ, અહીંયા 1 આવે. અને x⁻1 છે તો 1 - 1 કરીએ તો શું આવે, 0. તો x⁻0 ઇઝ 0, સો માય આન્સર ઇઝ 3. બરાબર, અમારું ડેરિવેટિવ. હવે હું ફોર્મ્યુલા લખું, ડીવાય અપોન ડીએક્સ. આપણે રૂલ્સ જોયા, વર્કિંગ રૂલ્સ એ પ્રમાણે. સો ઇટ ઇઝ ડીવી ઇન્ટુ ડીયુ અપોન ડીએક્સ માઇનસ યુ ઇન્ટુ ડીવી અપોન ડીએક્સ ડિવાઈડ બાય v². તો આમાં હું વેલ્યુ પુટઅપ કરીશ. વી મારું શું છે, 3x - 2. અને ડીયુ અપોન ડીએક્સ શું છે, 2, રાઈટ? મારો યુ શું છે, 2x + 3. અને ડીવી અપોન ડીએક્સ ઇટ ઇઝ 3. અને v² એટલે 3x - 2 ધ હોલ સ્ક્વેર, રાઈટ? હવે 3x × 2 ફર્ધર સોલ્વિંગ કરવાનું. ઇટ ઇઝ 6x - 4. એ માઇનસની સાઇન એઝ ઇટ ઇઝ 2x × 3. 2x ને 3 કેટલું થાય, 6x થાય. માઇનસ છે એટલે બ્રેકેટ કરીશ અને પ્લસ 9 થાય. હવે અને ડિવાઈડ બાય 3x - 2 ધ હોલ સ્ક્વેર છે જ. હવે બ્રેકેટ ઓપન કરું તો સાઇન વિલ ગેટ ચેન્જ. -6x પ્લસ માઇનસ -9 ડિવાઈડ બાય 3x - 2 ધ હોલ સ્ક્વેર. 6x will get cut off. તો -4 - 9 એટલે કે -13 ડિવાઈડ બાય 3x - 2 ધ હોલ સ્ક્વેર. This is my answer. Clear? Let's move to the next one. Illustration 13, page 176. Differentiate y is equals to 3x plus 7 raised to 8 with respect to x. ઓકે, તો આમાં ચેઇન રૂલ યુઝ કરવાનો છે. ઓકે, મારો યુ શું છે, તો કે 3x + 7. તો મારો વાય શું થયો, u⁸8 કહેવાય. અગર 3x + 7 છે એ મારો યુ છે, તો મારો વાય શું છે, ઇટ ઇઝ u⁸8 કહેવાય. ક્લિયર? તો હું ડીયુ અપોન ડીએક્સ કરું તો આમાં મને ખાલી 3 મળશે, બિકોઝ x⁻1, તો 1 - 1 x⁻0 થઈ જાય. અને આમાં dy અપોન dx કરું જોઈએ હું,
તો વાયનો ડેરિવેટિવ શું આવે? આ 8 આગળ આવી જાય એઝ પર અવર રૂલ, પછી અહીંયા યુ રહે અને 8 - 1 એટલે કે મારો આન્સર આ રીતે આવે વાયનો ડેરિવેટિવ. હવે ચેન રૂલનો ફોર્મ્યુલા શું છે? તો કે dy/dx. આ dy/du છે. ઓકે, તો એ શું થાય મારો? તો dy/du ઇન્ટુ du/dx. તો dy/du શું છે? 8u⁷ ઇન્ટુ તો કે du/dx ધેટ ઇઝ 3. હવે મલ્ટીપ્લાય કરું તો મને આન્સર શું મળશે? ઇટ ઇઝ 24u⁷. પણ આમાં મારે હજી સિમ્પ્લિફાય કરવાનું. મારો યુ શું છે? 3x + 7. તો હું મારું dy/dx શું લખીશ? 24 ઇન્ટુ 3x + 7⁷. This is my answer. Next, illustration 14, page 177. Find dy/dx. y is equals to √x² + 3. આમાં બી આપણે સેમ કરવાનું છે. u is equals to x² + 3. તો y શું થાય? √u થાય. તો √u ને આવી રીતે લખી શકું u⁴1/2. હવે du/dx શું થશે? તો x⁴2. તો આ 2 આગળ આવી જાય ડેરિવેટિવમાં x. હવે 2 - 1 એટલે 1 એટલે x જ રહે. તો મારું યુનું ડેરિવેટિવ y dy/dx. મારો u⁴1/2 છે તો 1/2 અહીંયા આગળ આવી ગયું u. 1/2 - 1 એટલે કે -1/2 થાય. રાઈટ, તો હું આને આવી રીતે લખી શકું 1/2 ઇન્ટુ u⁴1/2. તો આને આમે લખાય 1/2 ની બદલે √u. અને આવી રીતે સિમ્પ્લિફાય કરી શકું એક્સ્ટ્રીમ લેવલ સુધી. રાઈટ, હવે મારો ફોર્મ્યુલા ચેન રૂલનો dy/dx ઇઝ ઇક્વલ્સ ટુ dy/du. ઓકે, આ du છે ઇન્ટુ du/dx. તો dy મારું શું છે? ધીસ ઇઝ 1/2 √u ઇન્ટુ du શું છે? 2x. ઓકે, તો આ 2 કટ થઈ જાય મલ્ટિપ્લિકેશનમાં છે એટલે મને શું મળશે? x/√u. હવે મારે એને યુની બદલે શું લખવાનું છે? ધીસ. સો dy/dx ઇટ ઇઝ ઇક્વલ્સ ટુ x રૂટ શેનો હતો કે x² + 3 યુની બદલે મારો યુ જ હતો ને મેં લીધો હતો. સો ધીસ ઇઝ લાઈક ધીસ. આપણે આ 4 ટાઈપ્સ ઓફ મેથડ કરી નાખી. એડલેસવાળા સમ્સ કર્યા, મલ્ટિપ્લિકેશનવાળા કર્યા, દેન ડિવિઝનવાળું બી જોયું આપણે એઝ પર ધ વર્કિંગ રૂલ્સ. અને આ જે ચેઇન રૂલનું હતું કે વાયને આપણે ફંક્શન ઓફ યુ અઝ્યુમ કર્યું અને ફંક્શન ઓફ યુ છે એ ફંક્શન ઓફ એક્સ હોય, એ રીતના બે સમ્સ બી જોયા. નેક્સ્ટ આપણે જોઈ લઈએ. મને આમાં તો વાય આપ્યું જ નથી તો હું હવે વાયને કઈ રીતે ફાઇન્ડ આઉટ કરીશ? તો મને આપ્યું છે ઇલસ્ટ્રેશન 6 છે પેજ 178 ઉપર. ઇફ 2xy + 3x + y -4 ઇઝ ઇક્વલ્સ ટુ 0 દેન ફાઇન્ડ dy/dx. વાય આપ્યું જ નથી તો વાયનું ડેરિવેટિવ કેવી રીતે ગોતવું? તો પહેલાં હું આમ લખી લઈશ. હવે વાય જોઈ છે ને તો વાયને હું આ બાજુ રાખીશ. ધીસ ઇઝ માય લેફ્ટ હેન્ડ સાઈડ અને બાકીનું બધું હું રાઈટ હેન્ડ સાઈડ લઈ લઈશ. તો વાયવાળું શું છે? 2x + y છે પ્લસ વાય, આ વાય એકલો. હવે બાકી છે એ બધું લેફ્ટ હેન્ડ સાઈડ લઈ લઉં, રાઈટ હેન્ડ સાઈડ. તો આ -4 છે એ +4 થઈ જાય અને આ +3x છે અહીંયા જાય તો -3x થઈ જાય. ક્લિયર? હવે મારે આમાં કોમન નીકળે છે વાય. ઓકે, તો અહીંયા શું રહેશે? 2x + 1, અહીંયા છે 4 - 3x. બરાબર, તો આમ લખી શકું y ઇઝ ઇક્વલ્સ, અહીંયા વાયની સાથે મલ્ટિપ્લિકેશનમાં છે આ, તો આ વસ્તુ અહીંયા જાય તો ડિવિઝનમાં થઈ જાય. તો 4 - 3x / 2x + 1. ધીસ ઇઝ માય વાય. મને મારો વાય મળી ગયો. પણ આ ડિવિઝનના ફોર્મમાં છે આ યુ અને આ વી. ઓકે, તો મારો યુ શું થયો? 4 - 3x.
તો એનો du અપોન dx યુનો ડેરિવેટિવ શું થાય? તો કે 4નું તો 0 જ થઈ જાય. આ -3 x⁻1 છે એટલે કાંઈ નહીં. તમારો આન્સર શું આવશે? -3 યુનો ડેરિવેટિવ. મારું v શું છે? તો ઇટ ઇઝ 2x + 1, રાઈટ. તો vનો ડેરિવેટિવ dv અપોન dx શું થશે? ઓનલી 2 x⁻1 છે તો 1 - 1 0 થાય. તો ધીસ ઇઝ માય dv. હવે આપણું જે વર્કિંગ રૂલ્સ પ્રમાણનો ફોર્મ્યુલા છે dy અપોન dx ઇઝ ઇક્વલ્સ ટુ v ઇન્ટુ du અપોન dx માઇનસ u ઇન્ટુ dv અપોન dx ડિવાઈડ બાય v². આમાં હું પુટઅપ કરી નાખીશ મારી વેલ્યુ. તો મારો v શું છે? ધીસ ઇઝ માય v. ઇટ ઇઝ ઇક્વલ્સ ટુ 2x + 1 du અપોન dx ઇટ ઇઝ -3. આ માઇનસ, આ સાઇન એઝ ઇટ ઇઝ. u મારો 4 - 3x છે અને dv અપોન dx ઇઝ 2 ડિવાઈડ બાય v². તો v 2x + 1 ધ હોલ સ્ક્વેર. તો 2 ઇન્ટુ -3 એટલે કે -6x +1 -3 કેટલું થાય? -3. આ બ્રેકેટ. ઓકે, અહીંયા માઇનસ કરીશ સાઇન. આની બ્રેકેટ 2 ઇન્ટુ 4 ઇટ ઇઝ 8 એન્ડ 2 ઇન્ટુ -3 તો -6x ડિવાઈડ બાય 2x + 1 ધ હોલ સ્ક્વેર, રાઈટ. હવે બ્રેકેટ ઓપન કરું હું તો -6x - 3 -8 +6x ડિવાઈડ બાય 2x + 1 ધ હોલ સ્ક્વેર. તો -6x + 6x વિલ ગેટ કટ ઓફ. તો -3 - 8 કેટલું બચશે મારી પાસે? સો dy અપોન dx will be equal to -11 divided by 2x + 1 the whole square. This is my answer. Clear? Now let's move to the next one. Illustration 17, page 178. Y is equals to 2 + 3x + 4x² + 5/6 - 7. ઓકે, તમારે આનો ડેરિવેટિવ લેવાનો છે. તો y ઇઝ dy અપોન dx એનું જ લઈ લો. આ 2નું 0 થઈ જશે, આ 3xનું 3 રહેશે, આ 4નું શું થાય? 4 ઇન્ટુ 2. આ 2 છે પાવરનો અહીંયા આવી જાય અને x 2 - 1 પ્લસ આ શું છે મારું? 5/6 - 7x. આનો મેં ડેરિવેટિવ નથી લીધો હજી, આનો લઈ લીધો. આનો ડેરિવેટિવ હું કેવી રીતે લઈશ? તો આને હું પાછું એક y તરીકે અઝ્યુમ કરું તો આ u અપોન v થયું કહેવાય. તો મારો u શું છે? 5 છે. તો du અપોન dx કહીએ તો એ મારો 0 થઈ જાય કેમ કે એમાં કંઈ પાવર જ નથી, રાઈટ. અને મારો v શું થાય? તો કે 6 - 7x. તો 6નું શું થાય? એટલે dv અપોન dx. તો 6નું 0 થઈ જાય, આ -7 એઝ ઇટ ઇઝ રહે. x⁻1 છે તો 1 - 1 x⁻0 છે. મારો dv અપોન dx 7 થયું કહેવાય. તો આ વસ્તુને હું ફોર્મેટમાં લખીશ મારા ફોર્મ્યુલા પ્રમાણે, આપણો ડિવિઝનનો ફોર્મ્યુલા. તો એને હું આવી રીતે લખી શકું. આપણો ફોર્મ્યુલા શું છે? તો કે v ઇન્ટુ du અપોન dx માઇનસ u ઇન્ટુ dv અપોન dx ડિવાઈડ બાય v² છે. તો મારો v આ પૂરતો શું છે? તો કે 6 - 7x છે અને du 0 માઇનસ u કેટલો છે? 5 છે અને dv કેટલો છે? -7, કરેક્ટ. અને v², તમારો v શું છે? 6 - 7 ધ હોલ સ્ક્વેર. તો આને હું કેવી રીતે લખું? આ આખું 0 જ થઈ જાય કેમ કે હું મલ્ટીપ્લાય બાય 0 કરું છું એટલે, બરાબર. તો મારી પાસે બચે શું? -5 ઇન્ટુ -7 તો ઇટ ઇઝ 35. માઇનસ માઇનસ પ્લસ થઈ જાય અને નીચે ઇટ ઇઝ 6 - 7 ધ હોલ સ્ક્વેર. તો આનું ડેરિવેટિવ કર્યું તો આનું ડેરિવેટિવ મારે આ લખવું પડશે. તો dy અપોન dx ઇઝ ઇક્વલ્સ ટુ 0 + 3 + 4 ઇન્ટુ 2 ઇટ ઇઝ 8x અને અહીંયા શું આવશે? પ્લસ 35/6 - 7 ધ હોલ સ્ક્વેર, રાઈટ. તો મારો આન્સર શું આવ્યો dy અપોન dxનો?
It is 3 plus 8x plus 35 upon 6 minus 7 the whole square. એટલે મેં આખું ઓલું વાયમાં ફોર્મમાં નથી, મેં આને બીજી રીતે વાય અઝ્યુમ કર્યું. એટલે આ યુ અપોન વી થયું, તો એને સેપરેટલી સોલ્વ કર્યો, એનું ડેરિવેટિવ મેં મૂક્યું. આ બધાનું ડાયરેક્ટ ડેરિવેટિવ થતું હતું, પછી આનું ડેરિવેટિવને આખું સોલ્વ કરીને વી હેવ ગોટ અવર આન્સર. નેક્સ્ટ ક્વેશ્ચન, ઇલસ્ટ્રેશન 19 પેજ 179. આપણને શું કીધું છે? એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 3x સ્ક્વેર પ્લસ 2x પ્લસ 1. ધેન ફાઇન્ડ એફ ડેશ એક્સ, એટલે ફર્સ્ટ ઓર્ડર ડેરિવેટિવ ગોતવાનો છે, અને હેન્સ ઓપ્ટેન એફ ડેશ 1, એફ ઓફ 1 ફર્સ્ટ ઓર્ડર ડેરિવેટિવ ઓફ 1 ગોતવાનું છે. તો એક્સની એફ ડેશ એક્સની વેલ્યુ જે મળે એને આપણે એક્સની બદલે 1ની વેલ્યુ મૂકવાની છે. તો એફ ઓફ એક્સ મારો શું છે? 3x સ્ક્વેર પ્લસ 2x પ્લસ 1 છે. તો એફ ડેશ એક્સ કેવી રીતે મળે? તો 3 એઝ ઇટ ઇઝ, આ 2 પાવરમાં છે અહીંયા આવી જાય, એક્સ રેસ ટુ 2 માઇનસ 1 થાય, પ્લસ આ 2 એઝ ઇટ ઇઝ, અહીંયા કાંઈ ન હોય તો એક્સ રેસ ટુ 1 હોય, માઇનસ 1 પ્લસ 1નું 0 થઈ જાય એનું ડેરિવેટિવ લઈએ તો આ શું બચે? 6x સ્ક્વેર, સ્ક્વેર નહીં 1, 2 માઇનસ 1 1 થાય, પ્લસ 2 એક્સ રેસ ટુ 0 એટલે કે 1 જ થાય, અને પ્લસ 0. તો મારું આ શું આવ્યું આન્સર? એફ ડેશ એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 6x પ્લસ 2 આવ્યો. હવે એક્સની બદલે મને શું કીધું છે? એફ ડેશ 1. તો એક્સની બદલે મારે 1ની વેલ્યુ મૂકવાની, 6 ઇન્ટુ 1 પ્લસ 2. તો 6 પ્લસ 2 ઇટ વિલ બી ઇક્વલ ટુ 8. તો ધીસ આર માય આન્સર. ક્લિયર? હવે બીજો જ સમ છે, એમાં આપણને શું કીધું છે? તો એફ ઓફ એક્સ it is equals to x square minus x plus 3. Then for which value x of x f dash x is equals to 0. આપણે આમાં એક્સની વેલ્યુ વચ્ચે ફાઇન્ડ આઉટ. આગળમાં શું હતું? એફ ઓફ 1નો આન્સર ફાઇન્ડ આઉટ. આમાં આન્સર આપેલું છે, આપણે આ કયા વેલ્યુનો આન્સર આવે ને એ ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો એફ ઓફ એક્સ કેટલું છે? એક્સ સ્ક્વેર માઇનસ એક્સ પ્લસ 3. તો એફ ડેશ એક્સ શું આવે? તો આ ઇટ ઇઝ 2 ઇન્ટુ એક્સ, 2 માઇનસ 1 માઇનસ 1, અહીંયા એક્સ રેસ ટુ સમ કાંઈ ન હોય એટલે એક્સ રેસ ટુ 1 માઇનસ 1 પ્લસ 3નું 0 થઈ જશે. તો એફ ડેશ એક્સ કેટલું આવ્યું મારું? ઇટ ઇઝ 2x માઇનસ 1. ક્લિયર? હવે શું કીધું છે? એફ ડેશ એક્સ છે એ 0 છે, તો એનો મતલબ એમ થાય 2x માઇનસ 1 ઇટ ઇઝ ઇક્વલ્સ ટુ 0. તો આ 1ને હું આ બાજુ શિફ્ટ કરું તો ઇટ વિલ બી પ્લસ. સો એક્સ આ 2 મલ્ટિપ્લિકેશનમાં જાય, આ બાજુ જાય તો ડિવિઝનમાં, તો એક્સ ઇઝ 1/2. રાઈટ? હવે નેક્સ્ટ, હવે મારે આપણે આ સુધી કર્યા એ બધા ફર્સ્ટ ઓર્ડર ડેરિવેટિવ હતા. હવે જે કરશું એ સેકન્ડ ઓર્ડર ડેરિવેટિવ હશે. ઇલસ્ટ્રેશન 21 પેજ 180. ઓપ્ટેન dy upon dx for y is equals to 3 into x raised to 4 minus 2 into x cube plus 2x square minus 8x plus 7. Also obtain its value at x is equals to 1. Okay? આપણે પહેલાં તો y શું છે? 3x raised to 4 minus 2 cube plus 3x square minus 8x plus 7. તો dy upon dx શું થશે? અહીંયા ડી સ્ક્વેર આવશે. ઓકે, તો પહેલાં ડી સ્ક્વેર એક્સ અને ડી સ્ક્વેર વાય ડી સ્ક્વેર એક્સ એટલે કે સેકન્ડ ઓર્ડર ડેરિવેટિવ માટે ફર્સ્ટ ઓર્ડર ગોતવું પડે. તો આ 3 એઝ ઇટ ઇઝ રહેશે, જે હોય એ એઝ ઇટ ઇઝ. હવે પાવર શું છે મારો? 4, એને મેં આગળ લઈ લીધો. પછી શું થશે? એક્સ રેસ ટુ 4 માઇનસ 1. હવે માઇનસની સાઇન, આ 2 એઝ ઇટ ઇઝ રહેશે. અહીંયા પાવર શું છે? 3, તો એને હું આગળ લઈ લઈશ. હવે એક્સ રેસ ટુ 3 માઇનસ 1. અહીંયા પાવર શું છે? 2, એને આગળ લઈશ. એક્સ રેસ ટુ 2 માઇનસ 1. ઓકે, અને માઇનસ 8 એઝ ઇટ ઇઝ, એક્સ રેસ ટુ 1 માઇનસ 1, અને 7નું 0 થઈ જશે, એની પાસે પાવર જ નથી. ક્લિયર? તો અમારો ફર્સ્ટ ઓર્ડર ડેરિવેટિવ ઇટ ઇઝ 3 into 4 12, અને 4 minus 1 it is 6x square plus 2
x -8 મારો આ ફર્સ્ટ ઓર્ડર ડેરિવેટિવ. હવે મારે આનો સેકન્ડ ઓર્ડર ડેરિવેટિવ ગોતવાનો છે. તો આનો જ ડેરિવેટ કરવાનું પાછું d2y/d2x, એટલે કે 12 એઝ ઇટ ઇઝ. હવે આ 3 આગળ આવી જશે, રાઈટ, અને x3 - 1, આ 6 એઝ ઇટ ઇઝ રહેશે. અહીંયા 2 આગળ આવી ગયો, પાવરમાં છે, અને x2 - 1, અહીંયા 2 એઝ ઇટ ઇઝ રહેશે. અહીંયા x1 હતું એ આગળ, તો x1 - 1, અને આ -8નું 0 થઈ જાય. તો આપણું d2y/d2x શું આવ્યું? 12 into 3, it is 36. 3 - 1, it's 2. આ 12x અને પ્લસ 2. 1 - 1 x0 થાય, એટલે આ મારું સેકન્ડ ઓર્ડર ડેરિવેટિવ આવ્યું. ઓકે, હવે મારે x = 1 આપ્યું છે, એની વેલ્યુ મારે આમાં મૂકવાની છે ઉપર. તો d2y/d2x. હવે 36 into 1 square minus 12 into 1 plus 2. તો શું આવશે આન્સર? 36 - 12 plus 2. It will be equal to 26. This is my answer. Now let's move to the last one. Illustration 22, page 181 upar. If f of x is 4x square plus 2x, 4x cube plus 2x square plus 7x plus 9, then for which value of x f double dash x, એટલે કે સેકન્ડ ઓર્ડર ડેરિવેટિવ કીધું છે, is equals to -52. તો f of x કેટલું છે મારું? 4x cube plus 2x square plus 7x plus 9. તો f dash x ફર્સ્ટ ઓર્ડર ડેરિવેટિવ ગોતવું હોય તો 4 એઝ ઇટ ઇઝ, 3 આગળ આવી જાય પાવરનો, આ પાવરનો x 3 - 1 કરી દેવાનું. આ 2 એઝ ઇટ ઇઝ છે, આ પાવરનો 2 અહીંયા આગળ આવી ગયો, x2 - 1. 7 એઝ ઇટ ઇઝ, પાવરમાં કાંઈ ન હોય એટલે 1 હોય, x1 - 1. આની પાસે પાવર જ નથી તો એ 0. આ શું આવ્યું? 12x² plus 4x plus 7. ફર્સ્ટ ઓર્ડર ડેરિવેટિવ થયું f dash x. ઓકે, હવે મારે સેકન્ડ ઓર્ડર ડેરિવેટિવ ગોતવાનો. તો આ 12 એઝ ઇટ ઇઝ રહેશે, ડેરિવેટિવ હું આના ઉપરથી જ ગોતીશ. પાવરમાં 2 છે એ અહીંયા મલ્ટીપ્લાયમાં આવી જાય, અને 2 x2 - 1, અહીંયા પ્લસ 4, પાવર કાંઈ નહીં એટલે કે 1 હોય, x1 - 1, અને અહીંયા પાવર જ નથી તો 0. તો મારું f ડબલ ડેશ x શું આવ્યું? 24x પ્લસ 4. x1 - 1 0, એટલે x0 એટલે કે 1 જ આવે. તો ધીસ ઇઝ માય f ડબલ ડેશ x. હવે મને શું કીધું છે? f ડબલ ડેશ x ઇઝ ઇક્વલ્સ ટુ 52. તો એનો મતલબ એમ થાય કે 24x પ્લસ 4 ઇઝ ઇક્વલ્સ ટુ 52. હવે 4 આ બાજુ જાય તો 24x ઇઝ ઇક્વલ્સ ટુ 52 - 4 કેટલા થાય? 48. તો x ઇઝ ઇક્વલ્સ ટુ 48 ડિવાઈડ બાય 24. અહીંયા મલ્ટિપ્લિકેશનમાં, અહીંયા જાય તો ડિવિઝનમાં. તો x ઇઝ ઇક્વલ્સ ટુ 2. રાઈટ? તો આપણે ફર્સ્ટ ઓર્ડર ડેરિવેટિવ ને સેકન્ડ ઓર્ડર ડેરિવેટિવ જોયું. હોપ યુ વુડ બી ક્લિયર વિથ ધીસ. આઈ હોપ તમને આ એક્ઝામ્પલ સમજાઈ ગયા હશે. કોઈ ડાઉટ હોય તો કમેન્ટમાં પૂછી શકો છો. આમ જ આગળ શીખવા માટે આ ચેનલ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. થેન્ક યુ.